હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વરિયાળી અને તલનો મુખવાસ, જે ગુજરાતીઓના ઘરમાં જમ્યા પછી ખવાતો હોય છે। તો ચાલો એકદમ સહેલી રીતે મુખવાસ બનાવવાની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। મુખવાસ બનાવવા માટે 250 ગ્રામ વરિયાળી, 150 ગ્રામ ધાણા દાળ અને 80 થી 90 ગ્રામ સફેદ તલ લીધા છે। આ વરિયાળીને મેં સાફ કરીને જ લીધી છે, તો તેને એક મોટા વાસણમાં લઈ લઈશું। હવે તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 2 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે। તેમાં 2 ચમચી પાણી નાખી સારી રીતે મિક્સ કરી દઈશું અને વરિયાળીમાં ઉમેરીશું। આ રીતે હાથથી જ બરાબર મિક્સ કરી લઈશું। હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો વરિયાળીને શેકી લઈશું। પહેલાં આ રીતની હેવી બોટમવાળી પેન કે કઢાઈ લઈ ગરમ કરવા મૂકીશું। તેમાં વરિયાળી ઉમેરીશું। હવે વરિયાળીને સ્લો ફ્લેમ પર શેકી લઈશું। લગભગ 10 થી 15 મિનિટ શેકીશું। વરિયાળીને શેકાતા થોડો સમય લાગે છે। આ રીતે વરિયાળીને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી વરિયાળી બરાબર શેકાય। વરિયાળી એકદમ ડ્રાય ના થાય ત્યાં સુધી શેકીશું। લગભગ 15 મિનિટ પછી તમે જોઈ શકો છો વરિયાળી એકદમ સરસ શેકાઈ ગઈ છે। આ રીતે વરિયાળી ડ્રાય થઈ જાય અને છૂટી થઈ જાય એટલે સમજો કે વરિયાળી બરાબર શેકાઈ ગઈ છે। હવે તેમાં 2 ચમચી અજમો ઉમેરીશું અને સાથે તેમાં તલ પણ ઉમેરી દઈશું। બધું સારી રીતે મિક્સ કરી તેને પણ 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું। તમે આ મુખવાસમાં અળસી અને મગજતરીના બી પણ નાખી શકો છો। આપણો મુખવાસ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ ગયો છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુખવાસને ઠંડો થવા દઈશું। 15 થી 20 મિનિટ પછી મુખવાસ બરાબર ઠંડો થઈ ગયો છે, તો તેમાં ધાણા દાળ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ। આપણો વરિયાળી અને તલનો મુખવાસ બનીને તૈયાર છે। આ મુખવાસને તમે એરટાઇટ બરણીમાં ભરી લો। આ મુખવાસ 2 થી 3 મહિના સુધી સારો રહે છે। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું તમારી માટે નવી રેસીપી લાવતી રહું। થેન્ક્સ ફોર વોચિંગ।